हेलो स्टूडेंट्स, गुड आफ्टरनून। चलो अपने लास्ट लेक्चर में से त्यां सुधी जोयेलू हतुं बराबर, चलो एटलू रिवाइज कराऊं। चलो भारतीबेन शू कहे छे, यूज द वेस्ट डियर। हवे काटा बढ़ावा माटे शू करवानुं छे के जे आपणो आ जे बगाड़ थयो छे बराबर, आपणे जे वस्तु वधेली छे एमांथी आपणे काटा बनावीए। कट देम विथ वन साइड एरो। हवे तेने केवी रीते काप के एक साइड एरो एटले एक साइड तीर होय एवी रीते तू एने कट कर। डोंट फॉरगेट वी नीड थ्री हेन्ड्स, के तू ए न भूली जाती कि आप त्रण काटा की जरूर पड़ से बराबर। तेरे खुशी शू कह, खुशी सेस ओ यस मम्मा, कि अरे हाँ मम्मी आई नो, कि मैंने खबर है। अ मिनिट हेन्ड एट्ले कि मिनिट काटो, अवर हेन्ड एट्ले कि कलाक काटो, एंड अ सेकंड हेन्ड एट्ले कि सेकंड काटो। आ त्रण काटा हो। भारतीबेन सेस धेट इज करेक्ट, एट्ले कि ते साचू है। खुशी सेस हेन्ड्स आर रेडी, कि काटा है ते तैयार है। नाउ टाइम टू मार्क द टाइम, तो हवे छे ए केनो समय छे, समय ने नोंधवानो समय छे बराबर, एनी निशानी करवानो समय छे। त्यारे भारतीबेन कहे छे यस फर्स्ट मार्क द पॉइंट्स फोर 3, 6, 9 एंड 12। એટલે કે હવે સૌથી પહેલાં તું કેની નિશાની કર બરાબર, કે 3, 6, 9 અને 12 તેની નિશાની કર। એટલે પછી એમ કહે છે હા ગુડ સરસ, नाउ मार्क द पॉइंट्स फॉर द रेस्ट ऑफ नंबर्स, अने के हवे केनी निशानी कर, कि हवे छे जे बाकी रहेला नंबर छे तेने नोंधी ले अने तेनी तू घड़ियार में निशानी करी दे। जो आमा आपणे फोटो छे बराबर, बन्ने माँ दीकरी छे ते शू करे छे, जो घड़ियार बनावे छे, जो आ राइट साइड को बनाव्यू बराबर, समझाणो बधाने। चलो तो हवे आपणे अहींथी जोवानो बाकी छे, चलो जोईए शू कीधुं छे। खुशी सेज वॉट केन आई डू कीप द हेन्ड्स मूविंग। चलो खुशी शू कहे छे, खुशी कहे छे वॉट केन आई डू। चलो वॉट एटले शू, केन एटले शकू, आई एटले हूँ, डू टू कीप एटले के राखवा माटे, द हेन्ड्स एटले के काटा ने, मूविंग एटले फरता बराबर। शू कीधुं छे वॉट केन आई डू टू कीप द हेन्ड्स मूविंग। चलो वॉट केन आई डू, के हूँ शू करी शकूँ, टू कीप द हेन्ड्स, के आ काटा ने मूविंग एटले फरता, કે આ કાંટાને ફરતા રાખવા માટે બરાબર, એ ઘડિયાળમાં કાંટા ફરે તેના માટે હું શું કરી શકું। એવી રીતે ખુશી એના મમ્મીને ક્વેશ્ચન પૂછે છે બરાબર। એટલે ખુશી શું કહે છે, આઈ રિપીટ, વોટ કેન આઈ ડૂ ટુ કીપ ધ હેન્ડ્સ મૂવિંગ બરાબર। શું કીધું આપણને, વોટ કેન આઈ ડૂ ટુ કીપ ધ હેન્ડ્સ મૂવિંગ, કે આ કાંટા બરાબર, આ કાંટા છે તેને ફરતા રાખવા માટે હું શું કરી શકું। ખુશી છે તેના મમ્મીને क्वेश्चन पूछे। चलो तो हमें भारतीबेन शू जवाब दिए छे ते आपणे जोईए। चलो भारतीबेन सेस बराबर, चलो भारतीबेन शू कहे छे जोईए। भारतीबेन सेस धेट इज द गुड क्वेश्चन, यू गेस फर्स्ट बराबर। शू कीधुं भारतीबेने, धेट इज अ गुड क्वेश्चन, यू गेस फर्स्ट। चलो भारतीबेन एवं कहे छे धेट इज अ गुड क्वेश्चन। चलो धेट एटले ते, इज एटले छे, गुड एटले सारो, क्वेश्चन एटले प्रश्न बराबर। शू कीधुं छे, ધેટ ઇઝ અ ગુડ ક્વેશ્ચન, એટલે કે તે સારો પ્રશ્ન છે બરાબર। ધેટ ઇઝ અ ગુડ ક્વેશ્ચન એટલે કે તે સારો પ્રશ્ન છે। યુ ગેસ ફર્સ્ટ, ચલો યુ એટલે તું, ગેસ એટલે ધાર, ગેસ એટલે શું થાય, ધારવું અથવા તો વિચાર, ફર્સ્ટ એટલે પહેલાં બરાબર। શું કીધું છે, યુ ગેસ ફર્સ્ટ, કે તું પહેલાં વિચાર અથવા તું પહેલાં ધાર, કે આપણે એના માટે શું કરી શકશું બરાબર, કે તારો પ્રશ્ન છે એ સરસ છે, તારો પ્રશ્ન મને ગમ્યો, પણ એના માટે તારે શું કરવું પડશે, વિચાર કે આપણે એના માટે શું કરવું બરાબર। ચલો ખુશી સેઝ હમ, એટલે ખુશી છે તે વિચારે છે કે હા, અ પિન, થોન, વોટ એલ્સ બરાબર। એટલે ખુશી એને કહે છે પિન એટલે કે આપણી જે પિન હોય, ટાંચણી બરાબર, પિન એટલે શું થાય, ટાંચણી, પછી થોન બરાબર, ચલો થોન એટલે દોરો, વોટ એલ્સ કે આપણે ટાંચણીનો ઉપયોગ કરી શકીએ, દોરાનો ઉપયોગ કરી શકીએ, બીજું શું બરાબર, થોન એટલે શું થશે, દોર બરાબર। એટલે ખુશી શું કહે છે, હા, અ પિન, અ થોન, વોટ એલ્સ, ચલો વોટ એલ્સ એટલે બીજું શું, એટલે ખુશીએ શું કીધું, હા, આપણે ટાંચણીનો ઉપયોગ કરી શકીએ છીએ, થોન એટલે કે દોડાનો ઉપયોગ કરી શકીએ છીએ, વોટ એલ્સ એટલે કે બીજું શું। ચલો એ સુધી ક્લિયર બધાને, ઓકે,
ચલો એટલે ભારતીબેન શું કહે છે, ભારતીબેન સેઝ અ સ્ક્રૂ ઓલ્સો, બરાબર, ભારતીબેન એને શું કહે છે, સ્ક્રૂ, બરાબર, એટલે કે સ્ક્રૂ ઓલ્સો, સ્ક્રૂનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ, બરાબર, શું કહે છે, સ્ક્રૂ ઓલ્સો, આપણે સ્ક્રૂનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી ચલો ખુશી સેઝ અ યસ અ સ્ક્રૂ, ઓહ વાવ માય ક્લોક ઇઝ રેડી, બરાબર, એટલે ખુશી શું કહે છે, યસ કે હા, સ્ક્રૂ એટલે કે સ્ક્રૂ, ઓહ એટલે અરે, વાવ એટલે સરસ, માય ક્લોક એટલે કે મારી ઘડિયાળ ઇઝ રેડી એટલે કે તૈયાર છે, બરાબર, એટલે ખુશી શું કહે છે, યસ અ સ્ક્રૂ, ઓહ વાવ માય ક્લોક ઇઝ રેડી, એટલે શું કહે છે કે હા, સ્ક્રૂ અરે સરસ, મારી ઘડિયાળ કેમ છે, તૈયાર છે, બરાબર, મારી ઘડિયાળ રેડી છે. ચલો અહીંયા સુધી ક્લિયર બધાને, ઓકે, બરાબર. ચલો ત્યાર પછી છે શું કીધું છે, ભારતીબેન સેઝ વેલ ડન ડિયર, ચલો વેલ ડન એટલે સરસ, ખૂબ સરસ, વેલ ડન એટલે શું થાય, ખૂબ સરસ, ડિયર એટલે વ્હાલી, એટલે શું કહે છે, ખૂબ સરસ વ્હાલી. નાઉ એટલે કે હવે, યુ એટલે તું, કેન ડેકોરેટ એટલે શણગારી શકશ, ડેકોરેટ એટલે શું થશે, શણગારું, એઝ યુ વિશ એટલે કે જેવી તારી વિશ ઈચ્છા હોય તેવી રીતે, બરાબર, જેવી તારી ઈચ્છા હોય એવી રીતે તું તારી ઘડિયાળને શણગારી પણ શકશ, એમાં સ્ટોન મૂકી શકે, બીજી કંઈ ડિઝાઇન કરી શકે, છોકરીઓને ઘણું આવડે, આપણા જેવા ન છું આવડે, બરાબર. એટલે ભારતીબેન શું કહે છે, ભારતીબેન સેઝ વેલ ડન ડિયર, નાવ યુ કેન ડેકોરેટ એઝ યુ ઇશ, સોરી એઝ યુ વિશ, બરાબર. એટલે ભારતીબેન એમ કહે છે, ખૂબ સરસ વાલી, હવે તું તારી ઘડિયાળને તારી જેવી ઈચ્છા હોય તેવી રીતે તું એને શણગારી પણ શકશ, તને જેમ ઈચ્છા પડે તેવી રીતે તું તારી ઘડિયાળને સળગ. ચલો અહીંયા સુધી ક્લિયર બધાને, ઓકે. ચલો ખુશી શું કહે છે, ખુશી છે ઝિયા, મમ્મા હિયર ઇઝ અ પોએમ આઈ લર્ન્ટ એટ સ્કૂલ, એટલે ખુશી એમ કહે છે, હા બરાબર, ખુશી શું કહે છે, હા મમ્મા, મમ્મી હિયર ઇઝ અ પોએમ, ચલો હિયર એટલે અહીં, ઇઝ એટલે છે પોએમ એટલે કવિતા, કે અહીં એક કવિતા છે, આઈ લર્ન્ટ એટ સ્કૂલ, ચલો આઈ એટલે હું, લર્ન્ટ એટલે શીખી, એટ સ્કૂલ એટલે સ્કૂલેથી, બરાબર. એટલે ખુશી શું કહે છે ને મમ્મીને, હા શણગારવાનું કીધું, એટલે ખુશી એમ કહે છે, હા શણગારીશ, કે મમ્મા હિયર ઇઝ અ પોએમ, મારી પાસે અહીંયા એક કવિતા છે, બરાબર, અહીં એક કવિતા છે, આઈ લર્ન્ટ એટ સ્કૂલ, બરાબર, જે મારી હું સ્કૂલેથી શીખી, બરાબર. કવિતા એ ક્યાંથી શીખે છે, એની સ્કૂલેથી શીખે છે, એના મમ્મીને કહે છે કે મારી પાસે એક કવિતા છે જે અહીંયા મારી પાસે પડી છે, તે મેં ક્યાંથી શીખેલી છે, સ્કૂલેથી પડી છે, એટલે એની એના મગજમાં છે, એને આવડતી હશે એ રીતે, બરાબર. ચલો જોઈએ, ચલો એટલું સમજાણું બધાને, ઓકે. શું કીધું, ચલો લિસન એન્ડ સિંગ વિથ મી, અને એને મમ્મી શું કહે છે, સાંભળ એન્ડ સિંગ એટલે કે ગાઓ, વિથ મી એટલે મારી સાથે, કે તમે એ કવિતાને સાંભળો અને મારી સાથે તે કવિતાને ગાઓ, બરાબર. ચલો સમજાણું આટલું, બરાબર છે. ચાલો તો જોઈએ શું કીધું, ધ ન્યૂ કાર્ડ ક્લોક, બરાબર, શું કહે છે, ધ ન્યૂ એટલે કે નવી, કાર્ડ એટલે પુઠ્ઠાની, ક્લોક એટલે ઘડિયાળ, કે નવી પુઠ્ઠાવાળી ઘડિયાળ, શું કીધું, નવી પુઠ્ઠાવાળી ઘડિયાળ, વિથ અ ફ્રેન્ડલી ફેસ, સાથે સાથે ફ્રેન્ડલી એટલે પ્રેમાળ, ફેસ એટલે મોઢાવાળી, કે પ્રેમાળ મોઢાવાળી, બરાબર, કે નવી પુઠ્ઠાવાળી ઘડિયાળ જેમાં શું છે, એક પ્રેમાળ ફેસ છે, હસતો ચહેરો છે, મેક્સ અવર હાઉસ એટલે કે તે આપણા ઘરને, અવર હાઉસ એટલે કે શું થાય, આપણું ઘર, મેક્સ એટલે બનાવે છે, બરાબર, અહીંયા ઘર એટલે એના સ્કૂલમાં એના ટીચરે શીખવાડી હતી, એટલે એના માટે હાઉસ એટલે શું થાય, ક્લાસ, બરાબર, એટલે કે આપણા ક્લાસને કેવું બનાવે છે, હેપી પ્લેસ, બરાબર, એક ખુશનુમા સ્થળ બનાવે છે, બરાબર. શું કીધું, ધ ન્યૂ કાર્ડ ક્લોક વિથ અ ફ્રેન્ડલી ફેસ, કે નવી પુઠ્ઠાવાળી ઘડિયાળ જેમાં ફ્રેન્ડલી ફેસ છે, મિત્રતા ભરેલો ફેસ આપેલો છે, જે આપણા ક્લાસને અથવા તો આપણા ઘરને કેવો બનાવે છે, ખુશનુમા સ્થળ બનાવે છે. ચલો ક્લિયર. ઇટ ટિક્સ એન્ડ ટોક્સ, બરાબર, તેમાં ટિક્સ એવો અવાજી આવે છે, એન્ડ ટોક્સ અને તે વાત પણ કરે છે, બરાબર. ઘડિયાળમાં જ્યારે સમય બતાવતો હોય ત્યારે ટિક ટિક અવાજ આવતો હોય, એવો ટિક ટિક અવાજ પણ આવે છે અને વાત કર પડે સોરી વાત પણ કરે છે, ટુ અસ એટલે કે આપણી સાથે, ઓલ ડે આખો દિવસ, આખો દિવસ એમાં ટિક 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 અવાજ આવે છે
અને આપણી સાથે વાત કરે છે. અસ એટલે શું થશે? આપણી સાથે. નો મેટર ઇફ વી વર્ક ઓલ પ્રે. નો મેટર એટલે કાંઈ વાંધો નહીં, બરાબર, કોઈ પણ કાંઈ પણ વાંધો નહીં. ઇફ વી વર્ક ઓર પ્લે, જો આપણે રમતા હશું અથવા તો આપણે કાર્ય કરતા હશું, બરાબર, વી વર્ક એટલે કે આપણે કામ કરતા હશું અથવા તો આપણે રમતા હશું, કોઈ પણ વાત હોય, બરાબર, કાંઈ પણ વાંધો આવતો નથી અને તે શું કરે છે? આપણી સાથે વાતો કરે છે. ચાલો સમજાણી પોએમ, બરાબર, ઓકે, ક્લિયર. ચાલો તો હવે આપણે છે આટલું રિપીટ કરીએ, ત્યાર પછી હું તમને જોવાનો સમય આપીશ. અહીંયા આપણે શું થાય છે, બેનો ડાયલોગ પૂરો થાય છે. ચાલો શું કહે છે? ખુશી સેઝ, વોટ કેન આઈ ડૂ ટુ કીપ ધ હેન્ડ્સ મૂવિંગ. એટલે ખુશી એના મમ્મીને પ્રશ્ન પૂછે છે કે હવે આપણે કાંટા તો બનાવી લીધા, ઘડિયાળમાં સમય પણ નોંધી લીધો, હવે આ કાંટાઓને ફરતા રાખવા માટે હું શું કરીશ? બરાબર, એના મમ્મીને શું કહે છે કે હવે હું આ કાંટાને ફરતા રાખવા માટે હું શું કરીશ? એટલે જો ભારતીબેન એને કહે છે, ભારતીબેન સેઝ ધેટ ઇઝ અ ગુડ ક્વેશ્ચન. ભારતીબેન શું કહે છે કે તે એક સારો પ્રશ્ન છે. યુ ગેસ્ટ ફર્સ્ટ, એટલે તું પહેલાં ધાર, તું પહેલાં વિચાર કે આપણે એના માટે શું કરશું. ખુશી સેઝ, પિન, થોર્ન, વોટ એલ્સ. એટલે ખુશી એમ કહે છે, હા, આપણે એના માટે પિન એટલે ટાંચણીનો ઉપયોગ કરી શકીએ, થોર્ન દોરાનો ઉપયોગ કરી શકીએ, વોટ એલ્સ અને બીજી કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરી શકશું, એવી રીતે એના ખુશી પૂછે છે. ભારતીબેન સેઝ, ચલો ભારતીબેન શું કહે છે, સ્ક્રૂ ઓલ્સો, એટલે કે આપણે સ્ક્રૂનો પણ ઉપયોગ કરી શકીએ, બરાબર, સાથે સાથે આપણે શું કરી શકીએ, સ્ક્રૂનો પણ ઉપયોગ કરી શકીએ, બરાબર. ચાલો ત્યાર પછી ખુશી છે, કહે છે ખુશી સેઝ, યસ અ સ્ક્રૂ, ઓહ વાવ, માય ક્લોક ઇઝ રેડી. એટલે ખુશી શું કહે છે, હા, કે આપણે સ્ક્રૂનો પણ ઉપયોગ કરી શકીએ. અરે સરસ, કે મારી ઘડિયાળ તો તૈયાર છે, બરાબર, મારી ઘડિયાળ છે તે બની ગઈ. ચલો ભારતીબેન શું કહે છે, ભારતીબેન સેઝ વેલ ડન ડિયર, કે ખૂબ સરસ વહાલી. નાવ યુ કેન ડેકોરેટ એઝ યુ વિશ, હવે તું તને તારી ઈચ્છા પડે એ રીતે તું તારી ઘડિયાળને શણગારી પણ શકશ, બરાબર, તમને તને જેમ મરજી પડે એવી રીતે તું તારી ઘડિયાળને શણગારી પણ શકશ. ખુશી સેઝ, યા મમ્મા, હિયર ઇઝ અ પોએમ આઈ લર્ન એટ સ્કૂલ. એટલે ખુશી શું કહે છે, હા મમ્મી, મારી પાસે એક કવિતા છે જે હું મારી શાળાએથી શીખેલી છું. એટલે શું કહે છે કે મારી પાસે એક પોયમ છે, મને એક પોયમ આવડે છે જે મને મારી સ્કૂલેથી શીખવાડવામાં આવેલી છે, બરાબર, એટલે કે મને ગાતા આવડે છે. શું કહે છે, લિસન એન્ડ સિંગ વિથ મી, એટલે શું કહે છે, તમે સાંભળો અને મારી સાથે ગાઓ, બરાબર, હું જે પોયમ છે એ અહીંયા ગાઉં છું તે તમે સાંભળો અને મારી સાથે સાથે ગાઓ, ક્લિયર. એટલે જો હવે એ પોયમ ગાશે, જોઈએ એ પોયમને. ચલો આ પોયમ છે, એ જોઈએ આપણે. ધ ન્યૂ કાર્ડ ક્લોક વિથ ધ ફ્રેન્ડલી ફેસ, બરાબર, નવી પૂઠાવાળી ઘડિયાળ જેમાં મિત્રતા ભરેલો પ્રેમાળ હસતો ચહેરો છે, કે નવી પૂઠાની ઘડિયાળ છે એમાં પ્રેમાળ અથવા તો મિત્રતા ભરેલો હસતો ચહેરો છે, ફેસ છે. મેક્સ અવર હાઉસ ઓર ક્લાસ હેપી પ્લેસ, તે શું કરે છે, આપણા ઘર અથવા તો આપણા વર્ગને એક ખુશનુમા સ્થળ બનાવે છે, બરાબર, આપણા ઘરને હસતું બનાવે છે એટલે કે ખુશનુમા સ્થળ બનાવે છે. ઇટ ટિક્સ એન્ડ ટોક્સ, તેમાં ટિક ટિક એવો અવાજ આવે છે, એન્ડ ટોક્સ અને તે વાત કરે છે. ટુ અસ એટલે કે આપણી સાથે, ઓલ ડે એટલે કે આખો દિવસ, તેમાં ટિક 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 અવાજ આવે છે એટલે કે તે આપણી સાથે આખો દિવસ વાત કરે છે. નો મેટર ઇફ વી વર્ક ઓર પ્લે, પછી આપણે કામ કરતા હોય કે રમતા હોય, ગમે તે કરતા હોય, કાંઈ તેને ફરક પડતો નથી, બરાબર, તેને કાંઈ વાંધો પણ આવતો નથી જો આપણે કામ કરીએ કે રમીએ, તોય પણ તે તેનું કામ છે તે શરૂ રાખે છે. ચલો અહીંયા સુધી ક્લિયર. ચલો આટલું જોઈ લ્યો, ત્યાર પછી આપણે પાછળ જોઈએ, ક્લિયર.
ચલો જોવાઈ ગયું બધાને? ઓકે ચલો, તો હવે આપણે પાછળ જોઈએ. પાછળ આપણને શું કીધું છે? ચલો, તો અહીંયા આપણી એક્ટિવિટી 4 છે તે પૂરી થાય છે. ક્લિયર? બરાબર, આપણને જે ડાયલોગ હતા એ આપણે ડાયલોગ છે તે કમ્પ્લીટ કરેલા છે. વિદ્યાર્થીઓ જો હવે તમને ઠીક લાગે ને તો તમે આ રીતે તમે ઘડિયાળ બનાવી શકો ઘરે પૂઠાની મદદથી, અથવા એવું હોય તો તમારા એમાં મેડમને કહેજો શીખવાડ, આર્ટ એન્ડ ક્રાફ્ટના મેડમ છે ને, એને કહેજો કે અમારે છે ને અંગ્રેજીમાં આવી વોચ આવે છે, તમે અમને બનાવતા શીખવાડશો એટલે તમને શીખવાડશે કહેશો તો. ક્લિયર? ચલો, તો હવે આપણે એક્ટિવિટી 5 જોઈએ. શું કીધું છે? ચલો, એક્ટિવિટી 5 એ, એમાં એ છે, તમારા શિક્ષક 6 વિદ્યાર્થીઓને વર્ગમાં જુદી જુદી જગ્યાએ ઊભા રાખશે, તે દરેક પાસે ઘડિયાળનું ચિત્ર હશે. આપણે એવું માનવાનું છે આપણે ક્લાસમાં બેઠા છીએ, તે દરેક પાસે જાઓ અને તે ઘડિયાળનો સમય નોંધો. બરાબર, એ 6 વિદ્યાર્થીઓને ઊભા રાખ્યા, એની પાસે ઘડિયાળ છે, આપણે એની પાસે જવાનું અને એને પૂછવાનું કેટલા વાગ્યા છે અને એ સમય આપણે નોંધવાનો છે. આ પ્રવૃત્તિ માટે તમને નીચેના ચિત્રો ઉપયોગી થશે. બરાબર, એટલે ટૂંકમાં આ ઉપરથી તમે અંગ્રેજીમાં સમય જોતા શીખશો. ક્લિયર? ચાલો, હવે આપણે 6 ચિત્ર છે આપણે એમ સમજવાનું, દરેક ચિત્ર એક એક વિદ્યાર્થીના હાથમાં છે. બરાબર, ચાલો આપણે એવું છે, ચાલો આ છે ચિત્ર છે, એમાં હેતિકાનું નામ લખ, આ હેતિકાલીન ઊભી છે. બરાબર, પછી આ આર્યન લઈને ઊભો છે, પછી આ તૃષાર લઈને ઊભો છે. જો કોઈનું આ નામ આવે તો ખોટું ન લગાડતો. આ પંથા લઈને ઊભી છે. બરાબર, આ હાર્દિક લઈને ઊભો છે, એટલે હું નહીં હો, આપણો ચૌહાણ હાર્દિક, ચાવડા હાર્દિક કયો મને યાદ નથી, અને આ શ્રેયા લઈને ઊભી છે. બરાબર, એટલે આ 6 વિદ્યાર્થી ઊભા છે. બરાબર, હવે હેનિલ છે, આપણે એક હેનિલને મળ્યું, હવે હેનિલ બધાને જઈને પૂછશે કેટલા વાગ્યા અને પોતાની ડાયરીમાં નોંધશે. ચલો, આવી ગયા. ચલો, હવે છે હેતિકા. ચલો, હવે હેતિકાને પૂછશે, ચલો આ પહેલી ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? બરાબર, ચલો આ 8 હોય અને 6, નાનો કાંટો 8 ઉપર છે અને મોટો કાંટો 6 ઉપર હોય, એટલે કેટલા વાગ્યા હોય? 8:30 વાગ્યા હોય. બરાબર, એટલે હેતિકાની ઘડિયાળમાં 8:30 વાગ્યા છે. ચલો, એને ઇંગ્લિશમાં શું કહેવાય? 8:30. બરાબર, અંગ્રેજીમાં 8:30ને શું કહેવાય? 1/2 એટલે અડધું, પાસ્ટ એટલે વીતી ગયેલું, 8 એટલે કે 8:30, અડધી કલાક વાગી 8 વાગ્યા. બરાબર, એટલે 8:30 એને કેટલા કહેવાય? 8:30 વાગ્યા છે. બરાબર, ચલો હવે હેનિલ છે તે આર્યન પાસે જશે, તે આર્યનને શું કહેશે? આર્યનને કહેશે કેટલા વાગ્યા? ચલો, નાનો કાંટો 10 ઉપર છે, મોટો કાંટો 3 ઉપર છે, એટલે કે 8:15. બરાબર, 8:15 એટલે કે 15 એટલે 15 મિનિટ વહી ગઈ હોય તેને 15 કહેવાય, 1/2 હોય ને અડધી કલાક, 8:15 એટલે કે 10:15. હેન આર્યનની ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? 10:15 વાગેલા છે. બરાબર, એટલે આર્યન શું કહેશે? 8:15 એટલે કે 10:15 વાગ્યા છે. મજા આવી ને બધાને? ચલો, હવે એ તૃષાર પાસે જશે અને તૃષારને કહેશે કેટલા વાગ્યા છે? 7:20. ચલો, નાનો કાંટો 7 ઉપર અને મોટો કાંટો 8 ઉપર. બરાબર, નાનો કાંટો 7 ઉપર, મોટો કાંટો 8 ઉપર. 7:20 એટલે શું થશે? 7:20 વાર છે. બરાબર, શું કીધું છે? 7:20 વાર છે. અથવા તો તમે એમ પણ કહી શકો કે 6:40 કેટલા થયા છે? 6:40 થઈ છે, 7:20 વાર. ચલો, 3 ઘડિયાળનો ટાઈમ સમજાણો ને. ચલો, હવે એ કોની પાસે જશે? પંથા પાસે. પંથાને પૂછશે કેટલા વાગ્યા છે? ચલો, નાનો કાંટો છે તે 5 ઉપર છે ને મોટો કાંટો 9 ઉપર. 4:45 એટલે કે 5:15 વાર છે, 4:45. બરાબર, કેટલા વાગ્યા છે? 4:45 એટલે કે 4:45. ક્લિયર? ત્યાર પછી હાર્દિક પાસે જશે, એને એમ કહેશે કેટલા વાગ્યા છે? ચલો, નાનો કાંટો 3 ઉપર, મોટો કાંટો 12 ઉપર. 3:00 કેટલા વાગ્યા છે? 3:00 છે. બરાબર, અને છેલ્લો શ્રેયાને પૂછશે 11:00. બરાબર, નાનો કાંટો કેટલા ઉપર છે? 11 ઉપર અને મોટો કાંટો 10 ઉપર, એટલે 11:10 થઈ છે. બરાબર, એટલે 11:00 એટલે કે 11 વાગી ગયા છે, અને તેને કેટલી મિનિટ થઈ છે? 10 મિનિટ. ચલો, અહીંયા સુધી ક્લિયર બધાને? સમજાણી એક્ટિવિટી 5. બરાબર, જો આપણને એક્ઝામ્પલ આપી શકું, એક્ઝામ્પલમાં એમ કીધું છે રમેશ ક્લોક. ચલો, રમેશની ઘડિયામાં કેટલા વાગ્યા છે? 3:30. બરાબર, 3:30 એટલે કે 3:30. તો હવે આપણે એમ લખી શકીએ
હેતિકાસ ક્લોક એમાં કેટલા વાગ્યા છે? હાફ પાસ્ટ એટ. એવી રીતે આર્યન્સ ક્લોક ક્વાર્ટર પાસ્ટ, એવી રીતે નામ લખીને લખી શકીએ. ચલો સમજાણું અહીંયા સુધી. આપણે ચલો અહીંયા સુધી લેક્ચર રાખીએ છીએ. હવે 5B છે તે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. ઓકે, થેન્ક યુ.